હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ કુકિંગ બાય ગુજરાતીમાં। આજે મેં તમારી માટે નાયલોન ખમણની એકદમ પરફેક્ટ રેસીપી લાવી છે। હું સ્ટીમરમાં તો બતાવીશ, એને કુકરમાં કેવી રીતે બનાવવા એ પણ હું બતાવીશ। તો રેસીપીને સ્ટેપ બાય સ્ટેપ જોજો, જેથી તમે ઘરે સરળતાથી એકદમ પરફેક્ટ નાયલોન ખમણ બનાવી શકો। નાયલોન ખમણ બનાવવા માટે આપણે લેવાનું છે એકદમ ઝીણું બેસન, અને બેસન એકદમ ફ્રેશ અને સારી ક્વોલિટીનું લેવાનું, અને એ લીધું છે 250 ગ્રામ। તમે કપથી માપશો તો 2 કપની ઉપર 2 ચમચી જેટલું થશે। એને ચાળીને લેવાનું છે, એટલે હું ચાળી લઉં છું। તમે ગમે ત્યારે બેસન લાવો, ચાળીને ભર્યું હોય તો પણ ખમણ બનાવતી વખતે ચાળીને યુઝ કરવું, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। અને બેસન ખૂબ જ સરસ રીતે ચડાઈ ગયો છે, એને જે આખો રહી ગયો હોય તેને આપણે કાઢી લેવાનો છે। ખીરું બનાવવા માટે આપણે પાણી બનાવવાનું છે, તેની અંદર એડ કરીશું 400 ml જેટલું પાણી। તમે કપથી માપશો તો 1 કપ અને 1 કપના ચોથા ભાગનું થશે। એની અંદર એડ કરી દઈએ આપણે 1 ચમચી મીઠું, 1 મોટી ચમચી લીધું છે। એની અંદર એડ કરીશું 2 ચમચી ખાંડ, મેં આખી જ ખાંડ લીધી છે, તમે પાવડર સુગર પણ એડ કરી શકો છો, જેમ કે દળેલી ખાંડ। એની અંદર આપણે એડ કરવાના છે લીંબુના ફૂલ, ખટાશ માટે, કેમ કે આ ખમણ ખટ્ટા મીઠા હોય। આમાં તમારે લીંબુના જ ફૂલ એડ કરવાના, લીંબુનો રસ એડ નહીં કરવાનો, નહીં તો તમારા ખમણનું રિઝલ્ટ નહીં આવે। અને આ મેં 1 ટીસ્પૂન જેટલા લીધા છે, 2 ટીસ્પૂન તેલ એડ કરી દેવાનું છે। અને આ મિશ્રણને આપણે 3 થી 4 મિનિટ સુધી એકસાથે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે। તમારી પાસે હેન્ડ બ્લેન્ડર હોય તો તમે એનાથી મિક્સ કરી શકો છો, પણ પ્રોપર બરાબર મિક્સ થઈ જવું જરૂરી છે। અને એકદમ સરખી રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકશો। હવે જે આપણે બેસન ચાળીને રાખ્યું છે, તો આ રીતે થોડું થોડું એડ કરી અને મિક્સ કરતા જવાનું છે। બેટર બહુ પતળું ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું। જો તમને એવું લાગે કે તમારું ખીરું બહુ જ પતળું થઈ ગયું છે, તો તેમાં થોડું બેસન એડ કરી દેવાનું। પણ તમે જો આ પરફેક્ટ માપથી ખમણ બનાવશો તો પાણી ઓછું કે વધારે નહીં થાય, એટલે ખાસ ધ્યાન રાખવાનું ખમણ બનાવવા માટે। એક પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે। ખીરું સરસ મિક્સ થઈ જશે પછી આ રીતનું સ્મૂથ થઈ જશે, તમે જોઈ શકશો કોઈ પણ ગાંઠા નથી દેખાતા। તો આ બેટર એકદમ તૈયાર છે, અને આને 10 મિનિટ સુધી ઢાંકીને રહેવા દેવાનું છે। ત્યાં સુધીમાં જે પ્લેટમાં આપણે ખમણ બનાવવાના છે તેને ગ્રીસ કરી લઈએ। મેં કુકરનો ડબ્બો લીધો છે અને એક ઢોકળાની થાળી લીધી છે। હું તમને કુકર અને સ્ટીમર બંનેમાં કરીને બતાવીશ। આ રીતે ઢોકળાની પ્લેટને આપણે ગ્રીસ કરી લેવાની છે, અને સેમ કુકરના ડબ્બાને તમારી પાસે એકનું મોલ્ડ હોય તો તમે એમાં પણ બનાવી શકો છો। આ બાજુ આપણું બેટર પણ તૈયાર થઈ ગયું છે। બેટર આપણું 10 મિનિટ રેસ્ટ થઈ ગયા પછી આપણે એના અંદર એડ કરવાનું છે 1 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા, લેવલ કરીને એડ કરવાના। આમાં ઈનો બિલકુલ એડ ના કરતા, તમારા ખમણ સારા નહીં બને। જાળીદાર તો બનશે પણ ખાવામાં સારા નહીં લાગે, એટલે ખાવાનો સોડા જે આપણે ઘરમાં ભજીયામાં વાપરીએ એ યુઝ કરવાનો છે। અને તમે જ્યારે સોડા એડ કરો ત્યારે પછી આને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે, આ ખાસ બાબતનું ધ્યાન રાખવાનું। તમે જોઈ શકશો બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે, અને બાજુમાં સ્ટીમરને પણ મેં પહેલેથી ગરમ થવા રાખી દીધું હતું। આ રીતે ખીરું એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે, ફૂલી ગયું છે। પછી એને આપણે ટ્રાન્સફર કરી લઈએ। આપણે જે ઢોકળાની થાળી છે એમાં પહેલાં એડ કરી દઈએ। આપણે ધ્યાન રાખવાનું નાયલોન ખમણમાં આપણે 1/2 ઇંચ જેટલું જ ભરવાનું, જેથી આપણા ખમણ સારી રીતે ફૂલે। તો બંને બેટરને મેં એડ કરી દીધું છે। સૌથી પહેલાં ઢોકળાની થાળીને આપણે સ્ટીમરની અંદર મૂકી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરીને 15 થી 20 મિનિટ જેવું એને સ્ટીમ થવા દઈશું। આ બાજુ કુકરમાં પણ મેં પાણી રાખી અને સ્ટીમ થવા દીધેલું, પાણી પણ સરસ ગરમ થવા આવ્યું છે। તો મેં જે ડબ્બો તૈયાર કરીને રાખ્યું છે તે આમાં મૂકી દઈએ। કુકરનું ઢાંકણ મેં વાંખી દીધું છે, અને જે ઉપરની સીટી છે તે કાઢી લેવાની છે। ખાસ ધ્યાન રાખજો કે ઉપરની સીટી નથી રાખવાની। સેમ આને પણ 15 થી 20 મિનિટ જેવું સ્ટીમ થવા દેવાનું છે। 20 મિનિટ જેવું થઈ ગયું છે, ગેસને મેં બંધ કરી દીધો છે। કુકરને એકદમ હળવા હાથે આપણે ખોલીશું। તમે જોઈ શકશો આપણા ખમણ એકદમ સરસ રીતે ફૂલી ગયા છે। તો આપણે ચેક કરી લઈએ। તો આ રીતે લાકડા અથવા ચપ્પુની મદદથી ચેક કરી લેવાનું છે, એકદમ ક્લીન આવે છે, બિલકુલ ચોંટતું નથી। તો આપણે આ ખમણને કાઢી લેવાના છે। અને આ બાજુ જે આપણે સ્ટીમરમાં મૂકેલું, જે આપણે ઢોકળાની પ્લેટમાં મૂકેલું, તે પણ આપણા ખમણ થઈ ગયા છે। જોઈ શકશો એકદમ સરસ ક્લીન આવે છે। તો ગેસને બંધ કરી દેવાનો છે, અને આ પ્લેટને પણ કાઢી લેવાની છે।
અને બંને ખમણની પ્લેટને આપણે 2 કલાક જેવું ઠંડુ થવા દેવાનું છે। આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। ખમણ ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે વઘાર તૈયાર કરીશું। કઢાઈની અંદર આપણે 2 મોટી ચમચી સિંગ તેલ એડ કરવાનું છે। જો તમે ખમણ ઢોકળાના વઘારમાં સિંગ તેલ એડ કરશો તો તેનો સ્વાદ ખૂબ સરસ આવશે। એની અંદર 1 મોટી ચમચી રાઈ એડ કરીશું। એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને 3 થી 4 સમારેલા મરચાં એડ કરીએ। તમને જેટલા તીખા ગમે એટલા વધારે ઓછા કરી શકો છો। એની અંદર આપણે એડ કરવાનું છે 3-4 કપ જેટલું પાણી। એની અંદર મેં 6 ચમચી જેટલી ખાંડ એડ કરી છે। તમને થોડું ગળપણ ગમે તો તમે થોડી ઓછી પણ કરી શકો છો। પાણીના ભાગનું મીઠું એડ કર્યું છે 1/4 ટીસ્પૂન જેટલું। તો આ આપણો વઘાર સરસ રીતે ઉકળી ગયો છે તો ગેસને બંધ કરી દઈશું અને આને આપણે હલકું ઠંડુ થવા દઈએ। ત્યાં સુધીમાં આપણા ખમણ પણ ઠંડા થઈ જશે અને આ બાજુ આપણા ખમણ પણ તૈયાર થઈ ગયા છે। તો આને હું અનમોલ કરી લઈશ। આ રીતે થોડુંક આપણે ટેપ કરવાથી ખમણ સરસ રીતે નીકળી જશે। તમે જોઈ શકશો ખૂબ જ સરળતાથી આપણા ખમણ નીકળી ગયા છે અને એકદમ પરફેક્ટ જાળીદાર બન્યા છે। એને આપણે કટ કરી લઈશું। નાયલોન ખમણ જ્યારે પણ બનાવો ત્યારે ઠંડા થવા દેવા ખૂબ જ જરૂરી છે। જો એ ઠંડા નહીં થાય તો સરખી રીતે નહીં કપાય। તમે જોઈ શકશો એકદમ સરળતાથી કપાય છે અને એકદમ સોફ્ટ બન્યા છે અને એકદમ સ્પંજી બન્યા છે। તમને એક હું કાઢીને પણ બતાવી દઉં છું। ખમણ તમે નજીકથી જોઈ શકશો એકદમ સોફ્ટ બન્યા છે, સ્પંજી બન્યા છે, જાળીદાર બન્યા છે। હજી આમાં આપણે વઘાર એડ કરીશું તો આનાથી પણ સોફ્ટ બનશે। ડબ્બાના ખમણ છે એને પણ હું તમને અનમોલ કરીને બતાવું છું। એ પણ ખૂબ જ ઇઝીથી નીકળી જાય છે। આપણે કિનારીએ એકવાર ચપ્પુ ફેરવી લેવાનું અને મેં જે વઘાર બનાવીને રાખ્યો છે તે હું આની અંદર એડ કરી દઉં છું। બંને ખમણની અંદર આપણે વઘાર એડ કરી દેવાનો અને આ રીતે ખમણ બનાવો અને જે વઘાર બનાવીને રાખ્યો છે તે બધી જગ્યાએ તમારે રેડવાનો છે। જો એક પણ જગ્યા ખાલી ના રહી જાય। વઘાર બધા ખમણની અંદર આપણે રેડવાનો છે જેથી ખમણ ખૂબ જ સરસ સોફ્ટ બને। તો તમે જોઈ શકશો મેં બધો જ વઘાર આની અંદર એડ કરી દીધો છે। સેમ રીતે જે આપણે ડબ્બામાં ખમણ બનાવ્યા છે તેમાં પણ એડ કરવાનો। જેટલું ખમણને વઘાર પીવરાવશો એટલું ખમણ સોફ્ટ બનશે અને ઉપરથી આપણે ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દેવાના છે। તમે આમાં લીલું કોપરું પણ છીનીને એડ કરી શકો છો। તો આ આપણા નાયલોન ખમણ બનીને તૈયાર છે। તમે જોઈ શકશો એકદમ સ્પોન્જી બન્યા છે, જ્યુસી બન્યા છે। તમને પ્રેસ કરીને બતાવો અંદરથી પાણી નીકળે છે અને એકદમ સોફ્ટ બન્યા છે અને આ ખાવામાં એટલા સોફ્ટ છે, પરફેક્ટ ખમણ છે। ખમણ બનાવવામાં જો આ બાબતોનું ધ્યાન રાખશો તો પરફેક્ટ માપ જરૂરી છે। ખમણ બનાવવામાં ક્યારેય ઉતાવળ ના કરવી। ખમણ એકદમ ઠંડા થઈ જાય પછી તમારે એને કટ કરવાના છે। તમે આટલી બાબતોનું ધ્યાન રાખશો તો તમારા ખમણ સેમ આ રીતના બનશે અને 250 ગ્રામ બેસનમાંથી આટલા બધા ખમણ બને છે। તો જરૂર બનાવજો આ રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। મળીશું ફરી નવી એક આવી રેસીપી સાથે। ત્યાં સુધી